મારું નામ દિનેશ મચ્છોયા છે। હું લાકડિયા તાલુકો ભચાઉ કચ્છનો રહેવાસી છું। મારા એક બાબુ છે જેને 3 વર્ષથી શરદી ઉધરસની જે આપણે એલર્જી કહી શ્વાસ ટાઈપની તકલીફ જે છે એ હતી એમ, અને એની અમે એલોપેથીમાં અને એ બધી જગ્યાએ ઘણી સારવાર કરાવેલી, પણ ત્યાંથી કોઈ રિઝલ્ટ જે આપણે કહીએ પરિણામ એવું કંઈ મળેલું નહીં। પછી આખરે અમને આ ચરકની કોઈ દ્વારા વાત મળી કે ભાઈ ચરક પદ્ધતિમાં આની બહુ સરસ સારવાર થાય છે, અને જેના લીધે અમે એના એટ્રેક્શનના આધારે અમે અહીં આવેલા અને એની સારવાર કરાવેલી, અને એ 40 દિવસની અમે દવા લીધેલી, અને જે દવામાં કેટલા 10 દિવસમાં અમને રિઝલ્ટ મળી ગયેલું, અને રિઝલ્ટ એવું મળેલું કે એની ચાલુ ઉધરસને શરદી બંને હતા જે તાત્કાલિક 10 દિવસમાં જે અંડર કંટ્રોલમાં આવી ગયેલા।